धोरण पांचमी अंदर विषय आसपासमां आप सौनुं हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आजे आपणे पाठ नंबर 20 जेवा पिता तेवी दीकरी एना विषयनी समज मेळवी रह्या छीए। विद्यार्थी मित्रों, आनी पहेला तमे आगळनो वीडियो जोयो हशे के जेनी अंदर आपणे थोड़ी समज मेळवी हती કે જે નીલમ નામની છોકરી છે એ એમની માતાની સાથે એમની માતાના મમ્મી એટલે કે એમના નાનીના ઘરે જાય છે, ત્યાં એમના નાનીમાના બહેનની દીકરીની દીકરી કિરણ છે એ ત્યાં પોતે આવે છે, અને કિરણના છોકરાનું નામ શું હતું? તો કે કિરણના છોકરાનું નામ હતું કે તે પોતે છે એમની સાથે નીલમ છે એ કોની સાથે રમતી હતી? તો કે નીલમ છે એ કેરળના છોકરાની સાથે પોતે રમતી હતી, બરાબર છે? પરંતુ જ્યારે પોતે ભાઈ બહેન બની, સોરી, નીલમ અને જે કેરળનો છોકરો બંને રમતા હતા તે જોઈને નીલમની માતાએ શું કીધું? તો કે તારો છોકરો અને નીલમના બંનેના વાળ સરખા છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણા સગા સંબંધીની અંદર જે લોહીનો સંબંધ છે એ ઘણા બધા દૂરના સંબંધીઓ સાથે પણ જળવાઈ રહેતો હોય છે। તો આજના વિડિયામાં વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 194 ઉપર લાસ્ટ પેરેગ્રાફની અંદર પહોંચ્યા હતા, ત્યાંથી આપણે આગળ જોઈએ। તમે તમારા પરિવારમાં સૌથી નાના બાળકને જોયું છે? જો વિદ્યાર્થી મિત્રો, તમે તમારા પરિવારની અંદર સૌથી નાનામાં નાના બાળકને જોયું છે? બાળકની આંખો, નાક, વાળ કે આંગળીઓ પરિવારમાં કોના જેવી છે? જો વિદ્યાર્થી મિત્રો, નાનકડો એવો બાળક હોય તો એ બાળકની કાં તો આંખો છે, એમનું નાક છે, એમના વાળ છે કે એમની આંગળીઓ છે એ પરિવારના કોઈ પણ સદસ્ય જેવી તો હોય જ છે। કાં તો પિતાજીના પક્ષમાંથી હોય છે, એટલે કે દાદા દાદી, કાકા હોય છે એવું હોય છે, અથવા તો મમ્મીના રિલેશનની અંદર નાના નાની મામા કે માસી જેવું હોય છે। તેના નામ લખો, તો કે તેમના નામ લખો, તમે કોના જેવા છો? નીલમના વાળ તેની નાની જેવા જાડા અને વાંકડિયા છે। જો નીલમ નામની જે છોકરી હતી એમના વાળ છે એમના નાનીમાં જેવા વાંકડિયા અને એકદમ જાડા વાળ હતા। નીલમની માતાના વાળ સીધા, બદામી અને મુલાયમ છે। જો જ્યારે નીલમની માતાના વાળ કેવા હતા? એકદમ સીધા, બદામી અને એકદમ મુલાયમ વાળ હતા। તમારા વાળ કેવા છે? કાળા કે બદામી, તૈલી કે સૂકા? જો તમારા વાળ કેવા છે કે ભાઈ એકદમ કાળા છે, બદામી છે, તૈલી છે કે સૂકા છે, બરાબર છે? તો દરેક વ્યક્તિને પોતપોતાના માતા પિતાના જે વારસાગત લક્ષણો આવેલા હોય છે તેવા એમના વાળ હોય છે। તમારા વાળનો રંગ કેવો છે? તમારા વાળની લંબાઈ માપો અને લખો। જો વિદ્યાર્થી મિત્રો, તમે તમારા વાળનો રંગ કેવો છે? એકદમ કાળા છે, વાંકડિયા છે, સીધા છે, મુલાયમ છે, બદામી છે, ભૂરા છે, આવા કેવા રંગના તમારા વાળ છે? અને તમારા વાળની લંબાઈ માપો। શું તમારા વાળ તમારા પરિવારમાં કોઈના જેવા છે? જો હા, તો તે વ્યક્તિનું નામ લખો। માનો કે તમારા પરિવારમાં કોઈના એકદમ આંકડિયા વાળ હોય, કોઈના એકદમ સીધા અને લીસા મુલાયમ વાળ હોય, તો તમારા વાળ તમારા પરિવારમાંથી કોના જેવા છે એનું નામ લખવાનું રહેશે। તમારા પરિવારના બીજા સભ્યના વાળ માપો। જો તમારા પરિવારની અંદર બે બહેનો હોય ને તો બે બહેનોને પણ એક સરખા વાળ હોતા નથી। અમુકને એકદમ લાંબા હોય તો અમુકને એકદમ ટૂંકા હોય, અમુકને એકદમ સીધા અને મુલાયમ હોય તો અમુકને એકદમ વાંકડિયા વાળ હોય છે। તમારા પરિવારમાં સૌથી લાંબા વાળ કોના છે? આપણા પરિવારની અંદર તમે જોવો તો સૌથી લાંબા વાળ કોના છે, બરાબર છે? તો આપણને ખ્યાલ આવી શકે। તમે એવા કેટલાક લોકોને જાણો છો કે જેમના વાળ 1 મીટર કરતા લાંબા હોય? લાંબા વાળ હોવા તે તેમના પરિવારમાં વારસાગત છે। જો તમારા પરિવારમાં કોઈ પણ એક સભ્યના વાળ લાંબા હશે તો તમારા પરિવારમાં બીજા વ્યક્તિના પણ એટલા જ લાંબા વાળ આવશે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? કારણ કે એ લાંબા વાળ છે એ આપણા પરિવારના સદસ્યનો જ એક હિસ્સો છે। મારે એમનાથી ઊંચું થવું છે એવું આપણે કીધેલું છે, અને દાદાજીના વાળ માપવા સરળ નથી,
શું તમે જાણો છો કે તમે તમારી ઊંચાઈ કેવી રીતે માપશો? સો વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે તમારી ઊંચાઈ તમે કેવી રીતે માપશો? તો કે આપણે છે યાદીના દીવાલની બાજુમાં ઉભા રહેશો, ઉપર છે સ્કેલ એટલે માપપટ્ટી લેશો, પછી છે એ માપપટ્ટીથી અહીંયાથી આટલું આપણે અંતર માપી લેશો. તો આપણે આ રીતે આપણી ઊંચાઈ માપતા હશો. તમારે જાતને માથાથી પગના અંગૂઠા સુધી તમે માપ કરો છો, સુધી માપો અને તેમ તમે કેટલા ઊંચા છો તે લખજો. તમારા પગના અંગૂઠાથી લઈ અને માથા સુધીના ભાગને માપો અને તમે કેટલા ઊંચા છો એ તમારે લખવાનું છે. તમે જ્યારે મોટા થશો ત્યારે તમારા મતે તમે કેટલા ઊંચા થશો? જો તમે મોટા થશો ત્યારે તમે કેટલા ઊંચા થશો, બરોબર છે? એ તમને ખ્યાલ આવી શકશે. શું તમારા પરિવારમાં કોઈ એટલે જ ઊંચાઈ વાળું છે? બરોબર છે. તમે જેટલા ઊંચા છો એટલું જ તમારા પરિવારમાં કોઈ ઊંચું છે? બરોબર છે. તો તમારા પરિવારના બધા સભ્યોની ઊંચાઈ માપો અને લખો. તો તમારા પરિવારના જેટલા સભ્ય છે એ તમામ સભ્યોની ઊંચાઈ છે એ તમારે માપવાની છે. એટલે તમે કયા પરિવારના સદસ્ય જેટલા ઊંચા છો એ તમને ખબર પડી જશે. શું આ અરીસો છે? જો સામે સામે તમને ચિત્ર દેખાય છે, બંને એક જ સરખું ચિત્ર છે. શું આ અરીસો છે? બરોબર છે. બાજુના ચિત્રને જુઓ, શું મીના અરીસાની સામે ઊભી છે? તો કે ના, આ તેની જોડિયા બહેન છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે એની અંદર છે કે બે જોડિયા બહેન છે. અને આ બંને જોડિયા બહેનનું નામ, એકનું નામ છે મીના અને બીજીનું નામ છે મમતા. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, એકનું નામ છે મીના અને બીજીનું નામ છે મમતા. શું તમે ગુંચવાઈ ગયા? તેના મામા પણ તેમને પહેલી વાર જોઈને ગુંચવાઈ ગયા હતા. જો વિદ્યાર્થી મિત્રો, આપણે તો એવું જ લાગે કે અરીસાનું પ્રતિબિંબ છે, પણ હકીકતમાં આ મીનાના મામા જ્યારે પહેલી વખત આવે છે ત્યારે એ પણ ગુંચવાઈ ગયા હતા. એક વખત મમતાની મસ્તી માટે મીનાને ઠપકો મળ્યો. એક દિવસ આ મમતા મસ્તી કરતી હતી અને ઠપકો કોને મળ્યો? મીના. કારણ કે એમના મામા એને ઓળખી જ નહોતા શકતા કે કઈ મીના છે ને કઈ મમતા છે. ઘણી વખત મમતા તેના મામા સાથે મજાક કરે અને કહે મમતા બહાર ગઈ છે. જો ઘણી બધી વખત આવી રીતના જોડવા બહેનો હોય, બરોબર છે, એટલે કે જોડિયા બહેનો હોય ત્યારે આવો પ્રશ્ન થઈ શકે કે તમે ઓળખવાની અંદર છે એ વ્યવસ્થિત ઓળખી ન શકો. તો ત્યારે અમુક છોકરી છે એ પોતે મમતા જ રહે છતાં પણ એમ કે મમતા બહાર ગઈ છે એટલે મામા એને ખીજાડે નહીં. હકીકતમાં પોતે જ મમતા હોય છે. પરંતુ હવે મામા યુક્તિ શીખી ગયા છે. પરંતુ હવે મમતાના મામા છે એક યુક્તિ શીખી ગયા હતા. તે કહે છે મરાઠીમાં ગીત ગાઓ. શા માટે આવું રમૂજી યુક્તિ? તેમના વિશે વાંચો એટલે તમે સમજી જશો. જ્યારે આ મમતા એના મામાની મસ્તી કરતી ત્યારે એના મામા મમતાને શું કહેતા? તો કે તું મરાઠી ભાષામાં ગીત ગા. બરાબર છે. શા માટે? તો હવે આપણને આગળ વાંચવાનું કીધું છે તો આપણને ખબર પડી શકશે. જ્યારે મીનાની કાકીએ તેને દત્તક લીધી ત્યારે બંને બહેનો બે અઠવાડિયાની જ હતી. જો મીનાના જે કાકી હતા તેમણે શું કહ્યું? તો કે મીનાની કાકીએ તેને દત્તક લીધી હતી. કોને દત્તક લીધી હતી? મીના. એટલે મીનાને એમના કાકીએ પોતાની છોકરી બનાવી હતી. અને ત્યારે માત્ર હજી મીના કેટલા અઠવાડિયાની હતી? બે જ અઠવાડિયાની હતી. કાકા મીનાને પૂના લઈ ગયા. જે મીના નામની છોકરી છે, બરાબર છે, આ મીના એમને દત્તક કોણે લીધી હતી? એમના કાકી. અને એમના કાકા અને કાકી છે એ ક્યાં રહે છે? તો કે પૂના. એટલે મીનાનો ઉછેર પૂનામાં થાય છે. ક્યાં થાય છે? પૂના. કાકીના ઘરમાં બધા સંગીતના ખૂબ જ શોખીન હતા. આ જે કાકી હતા એમના ઘરની અંદર બધા જ છે સંગીતના શોખીન હતા. ઘરમાં સવારની શરૂઆત સંગીત સાથે થતી. જો ઘરની અંદર કાંઈ પણ સવારની શરૂઆત હોય તો એ સંગીતથી ન થતી હતી. મીના ઘણા બધા ગીતો તામિલ અને મરાઠી બંને ભાષામાં જાણતી હતી. જો મીના છે એ શું કરતી હતી? તો કે ઘણા બધા ગીતો છે એ ગાતી હતી. અને મીનાને બે ભાષાઓ આવડતી હતી. કેટલી ભાષા આવડતી હતી? બે ભાષા આવડતી હતી.
કઈ કઈ તો કે તામિલ અને મરાઠી આ બંને ભાષાની અંદર છે એ પોતે ગીતો ગાતી હતી ઘરે બધા તામિલ બોલતા અને શાળામાં મોટા ભાગના બાળકો મરાઠી બોલતા હતા જો ઘરની અંદર મોટા ભાગના તામિલ ભાષા બોલતા હતા જે શાળાની અંદર મરાઠી ભાષા બોલતા હતા એટલા માટે મીના નામની છોકરીને આ બંને ભાષા સરળતાથી આવી જાય છે જ્યારે મમતા તેના પિતા સાથે ચેન્નઈમાં રહે છે જ્યારે મમતા છે એ એમના પિતા સાથે ક્યાં રહેતી હતી તો કે ચેન્નઈ રહેતી હતી ક્યાં રહેતી હતી ચેન્નઈ બરાબર છે ચેન્નઈ પોતે રહેતી હતી અને ચેન્નઈ બરાબર છે ચેન્નઈ રહેતી હતી તેના પિતા કરાટે કોચ છે એમના જે પિતા હતા એ શું હતા તો કે કરાટે કોચ હતા કરાટાના કોચ હતા કરાટા શીખવનાર હતા બરાબર છે મમતા 3 વર્ષની હતી ત્યારથી જ તેણે બીજા બાળકો સાથે કરાટે શીખવાનું ચાલુ કરી દીધું હતું જો મમતા જ્યારે માત્ર ને માત્ર કેટલા વર્ષની હતી તો કે 3 વર્ષની જ્યારે મમતા હતી ત્યારથી જ તેણે કરાટેના ક્લાસ શરૂ કરી દીધા હતા એટલે કે કરાટે શીખવાનું ચાલુ કરી દીધું હતું રજાના દિવસે સવારમાં બંને પિતા અને પુત્રી કરાટેની પ્રેક્ટિસ કરતા હતા જ્યારે એમના પિતાજીને રજાનો દિવસ હોય ત્યારે મમતા અને મમતાના પિતા બંને સાથે મળી અને કરાટાની પ્રેક્ટિસ કરતા હતા મીના અને મમતા એક જ જેવા દેખાય છે પરંતુ તે એકદમ અલગ છે જો મીના અને મમતા છે તો જોડિયા બેન બંને એક સરખી દેખાય છે પણ બંનેમાં ઘણો બધો તફાવત દેખાય છે હવે તમને ખબર પડી કે કોણ શું છે તે શોધવાની મામા પાસે તેમની પોતાની રીત હતી હવે એટલા માટે આપણે આમાં કહેતા હતા કે જ્યારે મમતા એમ કહેતી કે મમતા બહાર ગઈ છે ત્યારે મમતાને પકડવા માટે એના મામા એમ કહેતા કે ચાલ તું મરાઠી ભાષામાં ગીત ગા હવે મરાઠી ભાષામાં મમતાને તો આવડતું નહોતું કારણ કે મરાઠા એમના કાકા કાકીના ઘરે પુનામાં રહેતી મીનાને આવડતા હતા કારણ કે એની સ્કૂલમાં મરાઠી ભાષા બોલાતી હતી એટલા માટે બરોબર છે જ્યારે મમતાને તો માત્ર કરાટા આવડતા હતા બે ભાષા બોલતા આવડતી નહોતી ચર્ચા કરો કે મીના અને મમતામાં સમાન શું છે અને તફાવત શું છે મીના અને મમતામાં દેખાવ અને શરીરથી એકદમ સમાન છે પણ તફાવત શું હતો તો કે મીનાને બે ભાષા બોલતા આવડતી હતી તામિલ અને મરાઠી જ્યારે મમતાને આવડતી નહોતી મમતાને કરાટે આવડતા જ્યારે મીનાને કરાટે આવડતા નહોતા તો આવી રીતના તમે તફાવત આપી શકો અને સમાનતા પણ આપી શકો છો તમે કોઈ જોડિયા બાળકોને ઓળખો છો તેમનામાં શું સમાન છે તેઓ કેવી રીતે જુદા પડે છે જો ઘણી બધી વખત તમે જોડિયા બાળકો જોયા હોય તો એના શરીર એનું મોઢું એનું રૂપ રંગ બધું એક સરખું હોય છે પણ તો કે બંનેની એકદમ હાઈટ એટલે કે ઊંચાઈ છે એ લાંબા ટૂંકી હોય છે બરાબર છે શરીર જાડા પાતળું હોય છે બરાબર છે અથવા તો કાળો અને સફેદ હોય છે એટલે કે રંગ બાબતે હોય છે અમુકના માકડિયા વાળ ને એકના સીધા વાળ હોય છે કે જેથી કરીને તમે ઓળખી શકો તમે એવા જોડિયા બાળકોને ઓળખો છો કે જે સમાન દેખાતા નથી મીના અને મમતા બંને એકબીજાને ખૂબ જ મળતા આવે છે છતાં તેઓ જુદા છે જો મીના અને મમતા બંને બહેનો એકબીજાને મળતી આવે છે છતાં પણ એકબીજી બહેન જુદી છે શા માટે તો કે પોતાના શરીર રૂપ રંગથી તો એક જ છે પરંતુ તો કે પરંતુ એ પોતાની બોલીની અંદર પોતાના જે કઈ રહેણી કહેણીની અંદર બંને અલગ પડે છે પરિસ્થિતિ મુજબ બંને તૈયાર થયેલી છે મીના અને મમતા બંને એકબીજાને ખૂબ જ મળતા આવે છે છતાં તેઓ જુદા છે જો મીના અને મમતા બંને બહેનો એકબીજાને મળતી આવે છે છતાંય બંને બહેનો જુદી છે ઉદાહરણ તરીકે મીના બે ભાષા જાણે છે જો મમતાના પરિવારમાં બે ભાષા બોલાતી હોત તો તે પણ બે ભાષા શીખી શકી હોત જો મીના છે એના કાકીના ઘરે ઉછેર થાય છે પુનામાં એટલે એ બે ભાષા જાણે છે જ્યારે મમતાના પરિવારમાં કોઈ બે ભાષા જાણતું નથી એટલે એક જ સાથે જન્મેલી બાળકીઓ હોવા છતાં પણ પોતે બે ભાષાને બદલે એક જ ભાષાને જાણે છે જ્યારે મીના છે એ બંને ભાષાને જાણે છે આપણે ઘણી બધી વસ્તુઓ જેવી કે ભાષા સંગીત વાંચન કે ગૂંથણ શીખીએ છીએ જ્યારે આપણને તે કરવા તક અને પરિસ્થિતિ મળે છે જો વિદ્યાર્થી મિત્રો
આપણે જ્યારે બાળપણની અંદર આપણો જ્યારે ઉછેર થઈ રહ્યો હોય ત્યારે આપણે છે જુદી જુદી ભાષાઓ સંગીત વાંચન ગુંથણ આવું ઘણું બધું આપણે શીખતા હોય છે અને જ્યારે આપણે છે મોટા થઈએ છીએ ત્યારે આપણે તક અને પરિસ્થિતિને અનુકૂળ થઈ જઈએ છીએ ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો હવે વાત આવી રહી છે આ પરિવારમાંથી શું સમાન છે તે જોઈએ સૌપ્રથમ આ રસપ્રદ સર્વેક્ષણ તમારા વર્ગમાં કરો અને કેટલા બાળકો આ રીતે કરી શકે છે તે લખો આ પરીક્ષણ આપણે આપણા ક્લાસરૂમમાં કરવાનું છે પણ વિદ્યાર્થી મિત્રો અત્યારે કોરોનાની મહામારી હોવાના કારણે આપણે ક્લાસમાં નિરીક્ષણ કરી શકશું નહીં તો હું માનું છું કે હું જેમ કહેતો છું એમ તમે કરતા જશો તો સૌપ્રથમ પહેલો સ્ટેપ છે કે તમારા દાંતને સ્પર્શ કર્યા વગર તમારી જીભને મોના અંદરની એટલે કે પાછળની તરફ વાળ જો તમારે શું કરવાનું તમારી જીભ છે એ તમારા દાંતને અડાડ્યા વગર આમ પાછળ વાળવાની છે જો તમને ચિત્ર નંબર 1 માં બતાવ્યું છે સામેની બાજુ એવી રીતના હવે બીજા સ્ટેપમાં તો કે બાજુઓ તરફથી તમારી જીભ ઊંચી કરીને વાળો હવે બાજુ તરફથી તમારી જીભ ઊંચી કરીને વાળવાની એકવાર આ બાજુથી ને એકવાર આ બાજુ ત્રીજો સ્ટેપ તમારા હાથ અને પગની બધી આંગળીઓ ખોલો ખાલી જગ્યામાં હવે માત્ર સૌથી નાની આંગળી ફેરો પેલા બધાય ખુલી કરી નાખો પછી ખાલી તમારે નાની આંગળી જગાવવાની પણ એક આંગળી તમારી હશે ને એની સાથે બે ચાર આંગળીઓ હશે તમારા અંગૂઠાને તમારા કાંડાએ અડાડો તમારો અંગૂઠો છે એને આ રીતના અંબાડીને તમારા કાંડા સાથે અડાડવાનો છે અમુકને અડી જશે અમુકને નહીં પણ અડે કોઈ ભાંગતોડ કરવાની નથી તમારા હાથની આંગળીઓ દરેક બાજુ જુદી જુદી કરી વી આકાર બનાવો જો આવી રીતના છે આમ બે આંગળી આ બાજુ અને બે આંગળી આ બાજુ આવી રીતના વી આકાર બનાવવાનો છે બરાબર પણ અમુકને બની જતો હોય અમુકને ન બનતો હોય જો તમને એમાં ચિત્રમાં બતાવેલો છે વી આકાર આ પહેલી બે ભેગી રાખવાની અને આ છેલ્લી બે ભેગી રાખવા પછી ચારે ચારને અલગ અલગ ખોલી નાખવાના તમારા કાનને અડક્યા વગર હલાવો તમારો કાન છે આવા એને આમ હાડી ન હલાવો એડા વગર કેવી રીતના હલે છે બરાબર છે તો આવી રીતના હાડા વગર અમુક વ્યક્તિ છે એ હલાવી શકતા હોય અમુક વ્યક્તિ હલાવી શકે નહીં જે બાળકો આ રીતે કરી શકે તેમના પરિવારમાંથી પણ કોઈને આવું કરવા કહો હવે તમે છે જીભ છે આંગળી છે બરાબર છે અંગૂઠો છે એના દ્વારા તમે જે પ્રવૃત્તિ કરી બરાબર છે એ જ પ્રવૃત્તિ હવે આપણા ઘરના સદસ્યમાંથી અથવા પરિવારના સદસ્યમાંથી કોઈ પણ વ્યક્તિને તમે કહેશો તો એમાંથી જે વ્યક્તિ તમારા જેવું સમાન હશે એ વ્યક્તિ આવી પ્રવૃત્તિ કરી શકશે નહીતર કોઈ એવી પ્રવૃત્તિ કરી શકશે નહીં એટલા માટે આપણે કીધું છે કે વિદ્યાર્થી મિત્ર તમારા કુટુંબજનોમાં તમારા પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિને આ પ્રવૃત્તિ કરવા કહો જેમ જેમ તમે કરાવતા જશો એમાંથી તમારા સમાન જે કોઈ વ્યક્તિ હશે એ આવી પ્રવૃત્તિ કરી શકશે એટલા બાળકોની આ લક્ષણો તેમના પરિવારમાંથી મળ્યા છે હવે જે વ્યક્તિ જેવું કરી શકે તો માની લેવાનું કે આ લક્ષણ આપણને આપણા પરિવારમાંથી મળી ચૂક્યું છે પછી આપણા દાદા દાદી હોય કાકા હોય ફોઈ હોય કોઈ પણ વ્યક્તિ હોય એની પાસેથી મળ્યું હોય અથવા આપણા મમ્મીના રિલેશનની અંદર તો કે નાના નાની પાસેથી મામા માસી પાસેથી કોઈ પણ વ્યક્તિ પાસેથી આપણને આ લક્ષણ મળેલું હોય છે બરાબર છે વિદ્યાર્થી મિત્રો તો ખાસ આ પાઠની અંદર આપણે સમજવાનું છે કે જે લોહીના સંબંધ છે વિદ્યાર્થી મિત્રો એ જળવાઈ રહે છે અને દરેક વારસાગત છે એ માતા પિતાના લક્ષણો છે એ બાળકોની અંદર ઉતરી આવે છે જો તમે સારા હશો તો તમે સારા છો એવું માનવાનું નથી તમારા માતા પિતા સારા હશે એવું માનવાનું છે બરાબર છે કારણ કે એના લક્ષણો છે આપણામાં ઉતરી આવ્યા છે બરાબર છે વિદ્યાર્થી મિત્રો તો આજના વિડીયોની છે આજના વિડીયોની અંદર અહીંયા સુધી રાખીએ નેક્સ્ટ વિડીયોમાં જ્યારે ફરી મળીશું ત્યારે આપણે આગળના પાઠનો ટોપિક જોઈશું તો વિદ્યાર્થી મિત્રો વિડીયો પૂર્ણ થયા બાદ એની પહેલા છે હું સૂચના આપી દઉં છું કે વ્યવસ્થિત તમારે હોમવર્ક લખવાનું છે રાઇટિંગ એકદમ ક્લીન કરવાના છે દરેકે દરેક પાઠના હોમવર્ક છે એ સાથે સાથે કરી લીધું હશે અને ન કર્યું હોય તો હજી પણ પૂરું કરી નાખજો અને પરીક્ષાની સાથે સાથે તૈયારી કરતા રહેજો તો વિદ્યાર્થી મિત્રો આજનો વિડીયો અને આજનો ટોપિક આપણે અહીંયા સુધી રાખીએ નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું ત્યારે આ પાઠ આગળ સમજીશું થેન્ક યુ